મારી ચામુંડા આવો માતાજી કેવા છે કેવડા છે મેં તમે જોયા નથી મારા તમારા કોઈ વડવાએ જોયા નથી પણ જેથી દુઃખ પડે તેથી હૃદયની માલપા એક આભાસ થાય એટલે માની લેવાનું કે હવે મારી ચામુંડા આવી હો બાપ એ ઠીકરાજનો ગજર બન્યો છે વાત કરવાનું મન થાય એનું કારણ એ છે કે અહીંયા મારી સામે આજ પાદરીમાં હમઝુ ડાયરો બેઠો હો બાપ આ બધાની કૃપાથી કાર્યક્રમ ઠેઠ આમ ચેન્નાઈ લગીને ગયા છે આમ ઠેઠ પાકિસ્તાન બોર્ડર લગીને ગયા છે પણ પબ્લિક 25-30 પબ્લિક સામે બેઠું હોય એ પબ્લિક બેઠું હોય થોડું બેઠું એ બધું માણા બેઠું છે એ અડધી રાજનો ગજર બને હોમલા બાપુ ખાસર હાથી પગા ઢોળિયાની માથે ઘસઘસાટ નિંદ્રાની મારી પાસે હોતા છો એના સપનાની મારી પાસે આવીને મારી ચામુંડા કાંઈક માંગણી કરે કે ખાસર ઉઠ ઉઠ બાપ મારી રાતે 12:30-1 વાગ્યાનો સમય થયો છે મારી તમે અત્યારે અહીંયા શું કામ આવ્યા છો ખાસર હું અહીંયા આવી છું ને બાપ પણ તારી પાસે કાંઈક માગવા આવી છું એ ભાઈ બાળકો શાંતિ એ ભાઈ શાંતિ બેહો હું તારી પાસે કાંઈક માગવા આવી છું બાપ મારી હું તો કાળા માથાનો માનવી છું હું તને શું દઈ શકું કે નહીં ખાસર મને વસન આપ કે હું ચામુંડા માગું ઈ તું આપીશ મારી મારા ખોલિયાની મારી પછી પ્રાણ માગ હું ખાસરનો દીકરો છું તું પ્રાણ માગ તને પ્રાણ આપીશ મારી જા મારું હોમલા ખાસરનું તને વસન છે માં એ તેની 12:30-1 વાગ્યાના સમય મારી ચામુંડાએ હોમલા બાપુ ખાસર પર માગ્યું પણ હું માગ્યું ખાસર મારે તારી પાસે બીજું કઈ માંગવું નથી પણ મને ભૂખ લાગી છે મને જમવું છે તારા હાથનું મારે જમવું છે બાપ માં તેથી હોમલા બાપુ ખાસર રાતે 12:30-1 વાગ્યાના ગજરે મારી ચામુંડાના માથા વેણ કે છે ચોટીલાના ડુંગરે માંડી સવારથી સાંજ સુધીમાં તને 700 જણા લાપસી જમાડે એમાં તારું ભરાણું નથી રાતે 12:30 વાગે તું મને જગાડીને જમવાનું માંગે છો મારી ખાવાનું માંગે છો કે હા ભાઈ ખાસર આજ પડે તો મને ચોટીલાના ટીમાની માથે 700 જણા લાપસી જમાડે છે ને મારે લાપસી નથી જમવી તો જોજે ઓ ખાસર તે મને વસન આપ્યું છે તારું વસન ભોગ ન જાય કે મારી ન જાય જો તે મને વસન આપ્યું હોય ને 2 દિવસ પછી શરદ પૂનમ આવે છે મારે શરદ પૂનમની રાતે 9 સુંદરા પાડાનો ભોગ જમવો છે મને પાડો જમાડે બાપ એટલું બોલીને મારી ચામુંડા ત્યાંથી અદ્રશ્ય થઈ ગયા પણ હોમલા બાપુ ખાસર હો ભાઈ એને માતાજીની સામે એક આંખડી બીજી લીધી કે માં મેં તને વસન આપ્યું છે ને જ્યાં લાગીને તને 9 સુંદરા પાડાનો ભોગ નો જમાડું ત્યાં લાગીને અન્ન પાણી મારે અઘરાશ છે મારી જા એ મારી જમીશ તો નહીં પણ પાણી મારા મુખની મારી પર અર્પણ નહીં કરું પાણી નહીં પીવું મારી રાતે 12:30-1 ના સમય મારતી ઘોડીને બગડતા હોમલા બાપુ ખાસર નીકળી જાય છે એક દિવસ બીજો દિવસ ઉગ્યો પોતાના શરીરની મારી પર અનારનો દાણો નાખ્યો નથી પાણીનું ટીપું નાખ્યું લોથ થઈ ગયા હો ભાઈ માતાજી જ્યારે આપણી પાસે કાંઈક માગવા આવે ને ભાઈ ત્યારે એમાં થોડી કસોટી હોય હો ભુવાજી તમે અહીંથી ભાવનગર જવા માટે નીકળો ત્યારે તમને બસ ન મળે બાકી ન જવું ને અમથા પાદરીમાં ઉભા હોય તો 150 જણા પૂછે હાલો ભાવનગર આવું છે આ કાંઈક કસોટી તમારી માતાજી કરે ભાઈ બીજો દિવસ ઉગ્યો હોમલા બાપુ ખાસર પોતાના શરીરની મારી પર અનાજ કે પાણી નાખ્યું નથી લોથ થઈ ગયા 9 સુંદરો પાડો કઈ મળતો નથી પણ શરદ પૂનમનો દી અને બપોરે પછી સંધ્યાનો ટાઈમ થયો એક ડુંગરની ટોચની માથે 150 ભેહુંનું ખાંડું સરે હો 150 ભેહુંનું ખાંડું સરે છે ને એ માલધારી ભરવાડના દીકરાનું ખાંડું દાઢીએ લાકડીનો ટેકો થાય અને માલધારીનો દીકરો ઉપર 150 ભેહુંનું ખાંડું લઈ લો મારતી ઘોડીને આજાય હોમલા બાપુ ખાસર
એ ભરવાડના દીકરા પાસે જઈને એટલું કીધું કે હે ભાઈ માલધારી, આ 150 ભેહુનું ખાંડું છે તારું છે? 150 ભેહુનું ખાંડું એને થોડોક પાવર તો હોય ને પાછો ભાઈ કે હા છે મારું હો, શું કામ છે કે ઈવડાઈ ખાનાની મારી પાસે કઈ નવસુંદરો પાડો છે, આમ લાકડી ઊંચી કરીને સીધો પાડો કે ટેકરાની માથે ખાંડું સરે ને એમાં એની ઊંચાઈ મોટી છે ને ઈ જ નવસુંદરો પાડો છે. પણ માગણી નો કરશો પૈસા, વેચવાનો નથી. લ્યો કે ભાઈ જોવે એટલા પૈસા તને આપું, જોવે એટલા નાણા આપું, પણ તારો નવસુંદરો પાડો આપી દે નહીં, વેચવાનો નથી. કારણ કે કોઈ માલ રાખતો હોય ને ભાઈ માલધારી, એને એનું જનાવર એના દીકરા કરતા વધારે વાલું હોય બાબા, કે વેચવાનો નથી, માંગણી ન કરતો. લાંબી ગ્રાસ માંથી નિહાકો નાખીને હોમલા બાબુ ખાસર ત્યાંથી વાહો વળી ગયા. વળી ભરવાના દીકરાને મગજમાં વિચાર આવ્યો કે આને પાડાનું શું કામ છે? ખાસર અહીંયા આવો તો જાય, વેચવાનો નથી પાડો, પણ તમે મને કહેશો એ પાડાનું તમારે શું કરવું છે? હોમલા બાપુ ખાસર લોટ થઈ ગયેલા હો હાવ. એટલું માતાજી જેને કીધું તું એ હાસી વાત કરી દીધી કે ચામુંડામાં મારા સપનામાં આવ્યા હતા, નવસુંદરા પાડાનો ભોગ માંગ્યો હતો, ખડખડ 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 મળ્યો, દાંત કાઢવા ભરવાડનો દીકરો. એ ખાસર, આ પાડાનો ભોગ તમારી શ્રાવણને જમવો છે કે તમારે બધાને જમવો છે? માથું વેણ માર્યું તો આંખની મારી પાસે આહોડાની ધાર કરી હો બા. જો ખરેખર તારા સપનાની મારી પાસે તારી શ્રાવણ આવી હોય અને એને નવસુંદરો પાડો માંગ્યો હોય ને તો તારી શ્રાવણ ને કે 150 ભેહુના ખાંડાની વસાળી મારો નવસુંદરો પાડો ઉભો છે. તમે માતાજીના જાતર હોય, માતાજીના જનાવર હોય, માતાજીના તરવેડામાં ઘેટા બોકડા ધૂણતા બધા બહુ જોયા છે. તો કે હા, જો તારી શ્રાવણ તારા સપનામાં આવ્યું હોય ને તો એને કે મારો નવસુંદરો પાડો નહીં પણ પાડાનું પૂછડું ધૂણાવી દે, તને પાડો મફત આપી દો. જા હે એ મારા પાડાનું ખાલી પૂછડું હલાવી દે ને, પાડો તને મફત આપી દો. આંખની મારી પાસે હોડાની ધાર કરી લાફીનો અવાજ કર્યો કે હે મારી ચામુંડા બાપ, 2 દિવસના મારી ધોડી અને થાક્યો છું કે નવસુંદરો પાડો મળતો નથી. આ ભરવાડના દીકરા પાસે પાડો છે પણ તારી ઠેકડી કરે છે માં, તારું પારીછું લેવા ઉભો છો છે. આંખની મારી પાસે હોડાની ધાર કરીને આહુડું ધરતીની માથે ન પડ્યું, ગાલેથી સીધો લીટો આહુડાનો થયો, ગાલે પહોંચ્યું ને તા તો આકાશની મારી પાસે મારી ચામુંડાનો ગેબી અવાજ છે. હો બાપ, ગેબી અવાજ એટલે ભરવાડનો દીકરો નથી સાંભળતો, સીધો હોમલા બાબુ ખાસરના કાને અવાજ ચડાડો. હો બાપ, સીધો ચડાડો. ખાસર ભરવાડનો દીકરો એમ કે છે ને મારા નવસુંદરા પાડાનો ધોણાવી દો. હા માં, હા ભાઈ મારી વાત, હેઠેથી ધૂળની મુઠ્ઠી ભર, સપટીક ધૂળની મુઠ્ઠી ભર 150 ભેહુના ખાંડાની વસાળ પાડો ઉભો છે ને તો કે હા માં, એ સપટીક મુઠ્ઠી ધૂળની ભર અને પાડાની સામે ધૂળનો ઘા કર અને ઈવડે ભરવાડના દીકરાને કહી દે એ તારો પાડો ધૂણે પણ જો 150 ભેહુનું ખાંડું નો ધૂણવું સાવણ નો હોય બા, ધૂણવું સાવણ નો હોય બા, ધૂણ્યું હો બા. કદાચ જો અમારા પાદરીની મારી પાસે સુખુભાઈ માંડવો રોપ્યો ને કદાચ મારી ગોહિલની ચામુંડા રમતી હોય અને મારી ચામુંડાની કદાચ વાત થાય ધર્મની, જ્યારે આબરૂ જાય એવું વાતમાં ટાણું આવ્યું હોય, એક જોગીનો દીકરો યાદ કરું કદાચ એટલા બધા માણાની મારી પાસે કોઈ મારી ચામુંડાના ભૂવા બેઠા હોય, રાવળદેવનો દીકરો યાદ કરું તો એક મારી ચામુંડાનો આંકડો નો આવે ને તો એના કારણે મારી શ્રાવણ નો હોય બા, મારી શ્રાવણ નો હોય બા. લઈને આવ્યા હોય એને આવે હો, બાકી પાદરીના હિમાળાની મારી પાસે મેકીને આવ્યા હોય એને નો આવે. એટલા બધા માણસની મારી પાસે કોઈ ચામુંડા, કોઈ ખોડિયાર, કોઈ મારી મેલડીનો ભૂવો હોય, કોઈના કાંડે સુરવીર દાતાર રમતો હોય, એ કદાચ પાદરીના હિમાળાની મારી પાસે મેકીને આવ્યા હોય તો નો આવે. કદાચ મુઠ્ઠી ઝાર હાડુક જો તમારા ગઢિયા કે ગીરવે મેકી હોય ને તો નો આવે. બાકી એટલા બધા માણસની મારી પાસે જોગીનો દીકરો યાદ કરું અને એટલા બધા ભુવાના કાંડે જો કંકણ બંધાણું હોય, રાખડી બંધાણી હોય, ગમે દેવના ભુવા હોય, જો એક એની દેવનો આંકડો નો આવે ને તો એના કાંડે દેવી ની કોઈ ડાકડ્યું રમતી હોય બા, ડાકડ્યું રમતી હોય બા.
હવા વેદની કાળી નાગણ બને મારી હવા વેદની કાળી નાગણ બને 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 બીજો હાથ નો મળવા દે બાપ એ બાપ કદાચ ઓલો મેલો ભૂવો કદાચ નાળિયેરમાં ઉતારી લઈને વયો જવો હોય તો નો આવે આમાં તેજલને ટકોર નો હોય મારી જોગમાં એને ટકોર નો હોય કોઈ દી મેલો ભૂવો કદાચ જો નાળિયેરમાં ઉતારીને વયો ગયો હોય ઉતાર વાળીને તો નો આવે એ તમારો વડવો કદાચ નનામીની માલપા ઈ બાંધીને શમશાનમાં વયો ગયો હોય તો નો આવે પણ જો જોગીનો દીકરો યાદ કરું અને ભલામણા બીજો હાથ પાડવો દે મારી જોગમાં એનો ભૂવાનો હોય બા એનો ભૂવાનો હોય બા મારી ગોહેલોની સામુંડા ક્યાં ગઈ મારી ગરીબ માણસનું ધર્મ ક્યાં ગયું મારી ભગવતી સામુંડા ક્યાં ગઈ 500 ની પડી મારા ભુવાની વ્યાલડીના નામ છે બાપ કદાચ જો જોગીનો દીકરો યાદ કરે ને એટલા બધા ભુવા અહીંયા બેઠા હોય મોટી મોટી માળાઓ પહેરીને બજારમાં આટા મારે એને માતા ન આવે લાંબી દાઢીઓ વધારી માથામાં વાડિયા વાળ વધારી બજારમાં આટા મારે એને માતા ન આવે પણ કદાચ જો દેવનું કોઈ વાકું બોલે તરત રૂવાડે સડી જાય એને ભુવા કહેવાય એને માતા આવે ઓ બાપ પણ કદાચ જો મારી જોગમાં એનું નામ લો એટલે બધા માણાની માલિપા એ ગમે દેવનો ભુવો હોય જો એક એક હાંકલો ન આવે એના કાંડે દેવી ની કોઈ ભૂતળા રમતા હોય બા ભૂતળા રમતા હોય બા જોજે એ મારી ચામુંડા દેવી મારી ચામુંડા બીજો હાથ નો કરવા દે બા મારી જોજે તારા સોરુડા ને તારા મારુડા ને પારના ગામના સીમાડે વહી જઈ છે તરતી નો મારો હીલો નો વાલો વિહામો બને મારા હીલો ના મોરો ભાગ લે આવી બેહી જાય મારી ચામુંડા દે એ મેલડી એ શગુના મારી તારું યજવાળું દુનિયામાં દેખાય છે મારી તારા પઢડે બોલે છે જીણા મોર અવસર આવ્યો અવસર મારે આંગણે રે જય ચામુંડા બાપ કદાચ એટલા બધા કારણે તો દેવીઓનો મેળો અહીંયા ભાઈ એ કોઈ માતાજી સોનાના રસ લઈને આવ્યા કોઈ માતાજી સાંજીના કોઈ માતાજી પુષ્પક વિમાન લઈને આવ્યા હોય ભલે તમે ત્યાં ઉભા હોય બેઠા પોતપોતાની જગ્યાએ જો આ માતાજી અહીંયા એટલા કાંડે રમે છે એમાં માનતા હોય ને તો બધા ફેર બે હાથ ઊંચા કરો છે મારો બાપ બધા હો બાપ માનતા હોય નો માનતા હોય મારા હમ નો કરતા ધરા હાર થોડી વાર એ માડી તારું અંજવાળું દુનિયામાં દેખાય છે એ માડી તારા મઢડે બોલે છે જીણા મોર અવસર આવ્યો અવસર મારે આંગણે જય ચામુંડા રમણા રમજો રે તારા હું ગમણા રથ જવા કે રમણા રમજો રે મારી સુપારી ના છોડીએ રમણા રમજો મોરે મારી સોપારી
સોપારી ના સોડીએ રમણા રમજો રે માં એ મારી સોપારી ના સોડીએ રમણા રમજો રે માં એ રમજો મારી રમી લે મોજ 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 રાય ચામુંડા મેલડી મોમાય મેલડી મોમાય ઓય મારી કયા ભુવાના સોગલે રમણા રમજો રે માં એ મારી કયા ભુવાના સોગલે રમણા રમજો રે માં તારા લીલુડા માંડવ નાખ્યા કે રમણા રમજો રે માં તારા લીલુડા માંડવ રોપા કે રમણા રમજો રે શ્રાવણમાં તારા ઉગમણા રથી આવ્યા કે રમણા રમજો રે મેલડીમાં કે રમણા રમજો